ટીપટોપ રસોઈમાં તમારા બધાનું સ્વાગત છે। જન્માષ્ટમી નજીક આવી રહી છે, તો જન્માષ્ટમીના ફરાળની થાળી આજે આપણે તૈયાર કરશું। તો એના માટે આપણે સૌથી પહેલાં સાબુદાણાની ખીર બનાવશું। તો અડધો લીટર દૂધ છે એ આપણે ગરમ કરશું। એને આપણે કુકરમાં લઈને ઉકળવા રાખી દઈએ। આ સાબુદાણા ને 2 કલાક પહેલા પલાળેલા છે, તો એ આ દૂધ ઉકળે એમાં નાખી દેશું। દૂધ અડધો લીટર લીધું છે અને એમાં મેં 1/3 કપ સાબુદાણા લીધેલા છે। તો દૂધ ઉકળે ત્યારે એમાં આપણે એ નાખીશું। એ દરમિયાન આપણે રાજગરાની પૂરી પણ બનાવવાની છે, તો એ પૂરીની પણ તૈયારી કરી લઈએ। આ મિક્સ લોટ છે, પંચતારા લોટ જે આવે છે એ લીધેલો છે। તો એમાં આપણે બાઇન્ડિંગ માટે એક નાનું બટેટું આપણે ચીઝની ખમણીથી ખમણીને મેં ગ્રેટ કરી લીધું છે, તો એ નાખીશું। અને ફરાળમાં આપણે સેંધા નમક જ યુઝ કરીએ છીએ, તો થોડું એ નાખીશું। અને આ બધું મિક્સ કરીને આપણે લોટ તૈયાર કરી લઈશું પૂરી માટે। લોટ આપણો બંધાઈને તૈયાર થઈ ગયો છે। સાધારણ બહુ નરમ નહીં એવો આ લોટ બાંધીને આપણે રાખી દઈશું। આ લોટ ને અંદર બાઇન્ડિંગ માટે આપણે બાફેલું બટેટું નાખેલું છે, જેથી પૂરી વણવામાં સરખું વ્યવસ્થિત વણાય। તો હવે આ લોટને આપણે ઢાંકીને રહેવા દઈશું। અને આપણું દૂધ અહીંયા ઉકળી ગયું છે, તો હવે એમાં આપણે સાબુદાણા નાખી દઈએ। આપણે 4 ટેબલ સ્પૂન ખાંડ નાખશું। वन फोर्थ टीस्पून एलची पाउडर છે, અને 1/4 ટીસ્પૂન જાયફળ પાવડર છે। મિત્રો, પત્તા રમવું હોય તો જાયફળ પાવડર નહીં નાખતા, કેમ કે જાયફળથી ઘેન ચડે છે। જન્માષ્ટમી છે એટલે પત્તા તો રમવાના જ હોય। હવે આ ખીરને આપણે ઢાંકીને બીજા ગેસ ઉપર મૂકી દઈશું ને 1 વિસલ કરવાની છે આમાં। તો હવે એનું બંધ કરી દઈએ। કુકરને આપણે બીજા ગેસ ઉપર મૂકી દઈશું 1 વિસલ કરવા માટે। અહીં આપણે હવે બટેટાની સૂકી ભાજી બનાવવાની છે।
આપણે હવે કડાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લેશું. હાફ ટીસ્પૂન જીરું નાખશું. જીરું આપણું થઈ ગયું છે. હવે આપણે આ બાફેલા બટેટા સમારીને રાખેલા છે એ નાખશું. બટેટાના બહુ મોટા નહીં, મીડિયમ સાઈઝના આપણે ટુકડા કરવાના છે. સ્વાદ પ્રમાણે સેંધા નમક નાખશું. આ મરી પાવડર છે, બારીક પાવડર કરેલો છે મરીનો, એ નાખશું. અને આ અને આ આમચૂર પાવડર છે, 1/2 ઇંચી, એ નાખશું. આ બધું હવે આપણે મિક્સ કરી લઈએ. આપણે અહીં લીલા મરચાંનો યુઝ નથી કર્યો, ખાલી મરીની જ તીખાશ આવશે. થોડો અલગ જ ટેસ્ટ આપણને મળશે આમ. તો આ આપણી બટેટાની સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે. થોડું ઠંડુ થશે એટલે આપણે એને સર્વિંગ બોલમાં કાઢી લઈશું. હવે આપણે મોરૈયા બનાવવાની માટે તેલ લેશું, 1 ટેબલસ્પૂન. થોડું જીરું નાખીશું. હાફ કપ પલાળેલો મોરૈયો છે, એમાંથી મેં પાણી કાઢી લીધું છે. હવે આપણે એ નાખીશું. અહીં હાફ કપ છે એટલે આપણે એનાથી ડબલ પાણી નાખીશું. થોડું સેંધા નમક નાખીશું. બધું મિક્સ કરી લીધું છે. હવે એને મીડિયમ આંચ ઉપર ઢાંકીને ચડવા દેશું. મોરૈયો આપણો હવે તૈયાર થઈ ગયો છે. ગેસ બંધ કરી અને આપણે
સર્વિંગ બોલમાં લઈ લઈશું. હવે આપણે સિંગદાણાની કઢી બનાવવાની છે. તો એના માટે મેં હાફ કપ સિંગદાણાને શેકી અને એના ફોતરા કાઢીને તૈયાર કરેલા છે. તો એ લેશું. અને હાફ કપ ફ્રેશ આપણે નાળિયેર લીધેલું છે એ લેશું. એ બંનેને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને પેસ્ટ બનાવવાની છે. તો એમાં થોડું પાણી નાખીને આપણે એને પેસ્ટ બનાવી લેશું. તો હવે એને ગ્રાઇન્ડ કરી લઈએ. આપણે કઢી માટે સિંગદાણા અને કોકોનટ ગ્રાઇન્ડ કરી લીધું છે. તો હવે આપણે એનો વઘાર મૂકશું. કઢી માટે થોડું 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈએ. થોડું જીરું નાખીશું. લીમડાનું પાણી, લીલા મરચાં, ગ્રેવી આપણે નાખીશું. હવે એમાં આપણે સેંધા નમક નાખશું. અને આ ખજૂર આંબલીની પેસ્ટ છે, ચટણી છે એની, એ આપણે 2 ટેબલ સ્પૂન આમાં નાખીશું. તમારા ટેસ્ટ મુજબ આમાં થોડું ગળપણમાં એટલે કે ચટણી ને એ થોડું વધારે ઓછું કરી શકે છે. જે ટાઈપનો આપણે ટેસ્ટ જોઈએ એ પ્રમાણે. બાકી આમાં કોકોનટ આવવાથી આ કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે એને થોડી વાર માટે ઉકાળી લઈશું. હવે આપણે પૂરી કરીશું. એના માટે આ ગોયણું બનાવ્યું છે એને વણી લઈએ. થોડુંક લોટમાં આપણે બોળીને વણશું જેથી થોડું વણવામાં સહેલાઈ રહે. આ બાજુ આપણે તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે પૂરી નાખીશું. આ રીતે આપણે બીજી પૂરીઓ પણ બધી વણીને તૈયાર કરી લઈશું.
આ રીતે આ બધી પૂરીઓ પણ વણીને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે એને તળી લઈશું. સાધારણ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળશું. પૂરી આપણી થવા આવી છે. આ રીતે બાકીની પૂરીઓ પણ બધી આપણે તળી લઈશું. હવે આપણી બધી આઈટમ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે થાળી બનાવશું. તો આપણે પહેલા બટેટાની સૂકી ભાજી લઈએ. મોરૈયા લઈએ. હવે સિંગદાણાની કઢી લેશું. સાબુદાણાની ખીર લઈએ. પૂરી લઈશું. હવે કોથમીરથી થોડું ગાર્નિશિંગ કરી લઈએ. અને આ ખીરને થોડો બદામ પિસ્તાથી ગાર્નિશિંગ કરશું. તો મિત્રો, આ આપણી ફરાળી થાળી તૈયાર છે. આમાં હજી ફરસાણ એડ કરવું હોય તો કરી શકાય. તો એની મેં રેસીપી પહેલાં આપેલી છે. ફરાળી ભજીયા, ફરાળી દહીંવડા અને ફરાળી પેટીસ. તો એ પણ તમે આમાં એડ કરી શકો. તો આ જન્માષ્ટમીના આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને તમને કેવી લાગી તો તમારા ઓપિનિયન મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. વિડીયોને લાઈક અને શેર કરજો ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક યુ.